गुड मॉर्निंग विद्यार्थी मित्रों, કેમ છો બધા? મજામાં. ધોરણ 8 ની અંદર ગુજરાતી વિષય. આઠમા ગુજરાતીમાં આપણે જોયું મિત્રો છેલ્લો પાઠ અડિયામાં સ્વામી સચ્ચિદાનંદે 1932 માં એમનો જન્મ સ્થળ લખેલો છે. પોતાના જાતનો અનુભવ છે એ આપણી સાથે શું કરે છે? શેર કરે છે. અડિયામાં બહુ મોટી રકમ નથી, છતાંય એક સમય એવો આવે છે કે અઢી આના માટે તેને કોઈ પાસે માંગવા પડે છે. મિત્રો, એ વસ્તુ નથી. જીવનમાં ઘણી બધી પરિસ્થિતિ આવે કે જેના કારણે માણસ છે એને કોઈ બીજા માણસ પાસે ઘણી વસ્તુ માંગવી પણ પડે. સ્વાભિમાની માણસ છે, આપણે શોખ માટે કોઈ વસ્તુ લેતા હોય તો બરોબર છે, પણ શોખ ઉપરાંતની જે વસ્તુઓ છે બરાબર, શોખ આપણે ત્યાં હોય, ઘણા બધા હોય, પણ એના ઉપરાંતની જે વસ્તુઓ છે એની માટે જે બેઝિક વસ્તુ છે એની માટે જો આપણે કોઈ પાસે માંગવું પડે તો કઈ પરિસ્થિતિ મુજબ આપણે વર્તવું પડે. પણ એક વસ્તુ ધ્યાન રાખજો, જેની આપણે જરૂર જ નથી એવા શોખ આપણે પાડીશું તો હંમેશા મુશ્કેલી ઊભી થવાની છે. મારી પાસે મારી જરૂરિયાત પૂરતો સ્કૂલેથી ઘરે, ઘરેથી સ્કૂલે આવવા માટે વાહન છે, પણ હું એવું કહું કે મારે ફોર વ્હીલર લેવી છે, મર્સિડીઝ લેવી છે, તો એ શક્ય નથી. અને જો એ ખોટા કામ કરું તો થાય, પરંતુ ખોટા કામ તો કરવા જ ના જોઈએ. તો આવી બધી વસ્તુ છે. પાઠની અંદર સ્વામી સચ્ચિદાનંદ છે એને હરિયાણાની જરૂર પડે છે અને એક રોડ વેચવા વાળો છે એને આપે છે અને એક મહિના પછી તેમને તે પરત કરે છે. તો એની શબ્દ સમજૂતી પેજ નંબર 56 ઉપર અઢી આના હાલના લગભગ 15 પૈસા, અઢિયાના એટલે હાલના લગભગ 15 પૈસા જેવું. પછી છે નિહત સ્રોત, જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય તેવું. નિહત સ્રોત, જેને કશું મેળવવાની ઈચ્છા નથી તેવું. ભાવ વિભોર એટલે કે લાગણીવશ, ભાવ વિભોર એટલે કે લાગણીવશ. અધ્યયન એટલે કે અભ્યાસ, અધ્યયન એટલે કે અભ્યાસ. સ્પર્શ નહીં કરવાનો નિયમ. સંન્યાસીઓ ભૌતિક સંપત્તિનો અનિષ્ટનો મૂળ જાણે છે. આપણી ભૌતિક સંપત્તિ છે જેમ કે ગાડી, બંગલો, પૈસા, હીરા જવાહરાત, સોનો ચાંદી, આ બધી મોહમાયા છે. માણસ એમાં લલચાય છે કે અનિષ્ટનું મૂળ છે, એ માટે કોઈ પણ ખોટા કામ પણ કરવા તૈયાર થઈ જાય છે. એટલે નાણાને સ્પર્શ કરતા નથી એ હકીકતમાં નિર્દેશ કરે છે સાધુ સંતો. યાચના વૃત્તિ, માંગવાની ઈચ્છા, યાચના વૃત્તિ, માંગવાની ઈચ્છા. આગંતુક, નવા આવનારા. આગંતુક એટલે કે નવા આવનારા. એક બ્રહ્મનિષ્ઠા, પરમેશ્વર એક જ છે એવું સમજી એમાં નિષ્ઠા રાખવી તે. પરમેશ્વર એક જ છે એવું સમજી એમાં નિષ્ઠા રાખવી તે બ્રહ્મનિષ્ઠા. પ્રતિતિ, ખાતરી. પ્રતિતિ કરવી એટલે કે ખાતરી કરવી. લઘુ કૌમુદી, સંસ્કૃત ભાષાના વ્યાકરણનું એક પુસ્તક. લઘુ કૌમુદી, સંસ્કૃત ભાષાનો એક વ્યાકરણનો પુસ્તક. રવેશી, પડાળી. રવેશી એટલે પડાળી. પ્રતિક્ષણ, પ્રત્યક્ષણ એટલે પડે પડે. તો પેજ નંબર 57 ઉપર રૂઢિ પ્રયોગ. હિલોડે ચડો, ભીડ રૂપે એકઠા થવો કે ભેગો થવો. હિલોડે ચડો, ભીડ રૂપે એકઠા થવો કે ભેગો થવો. તાલા વેલી લાગવી, આતુરતા, ચટપટી, તાલા વેલી લાગવી. ખૂબ જ આતુર હોવું કોઈ વસ્તુ વિશે, ઢીલા ડસ થઈ જવું, સાવ ઢીલા થઈ જવું. ઢીલા ડસ થઈ જવું એટલે કે સાવ ઢીલા થઈ જવું. ભાષા સાજતા, આપણે અગાઉ બે અર્થ અલંકારો વિશે જોઈ ગયા, હવે કેટલાક શબ્દ અલંકારો વિશે જોઈએ. અલંકાર તો તમને ખબર છે, અલંકાર શબ્દ અલંકાર જોઈ ગયા, હવે અર્થ અલંકાર વિશે બરોબર ભણી ગયા છીએ. શબ્દ અલંકારમાં જોઈએ, કામિની કોકિલા કેલી કુંજન કરે. કામિની કોકિલા કેલી કુંજન કરે, કાળા કરણનો કાળો મોહન, કાળો એનું કામ. ઉપરના બે વાક્યમાં તમે કોઈ વાત નોંધી, તમે જોશો કે એ વાક્યમાં ક વર્ણ છે એનો વારંવાર ઉપયોગ થાય છે. ચમત્કૃતિ સર્જીને ભાષાને શોભાવે છે.
અહીં શબ્દ દ્વારા ભાષા સોપતી હોય આ શબ્દનો અલંકાર બને છે મિત્રો આંદી અંતે અલંકાર એટલે શું તો કોઈ માણસ છે એ અલગથી સોનો ચાંદી હાર વીંટી પોંચી આ બધું પહેરે એ અલગથી પહેરે છે શરીરમાં જરૂરી નથી પણ એના જે વ્યક્તિત્વમાં વધારો કરે છે સમજાય છે તમને હાથ છે એ હાફ બાયના શર્ટ પહેર્યા હોય પછી અહીંયા કઈ પહેર્યું ના હોય એના કરતા ઘડિયાળ પહેરી હોય તો ખૂબ સારું લાગે સમજાય છે તમને તો આવી કઈ વાત છે પછી પરંતુ સાથે સાથે વર્ણનો મહત્વ હોય અલંકાર વર્ણ અનુપ્રાસ અલંકાર પણ છે આ પ્રકારના બીજા ધર્મ પાઠ્યપુસ્તકમાંથી શોધો અલંકારનો વિસ્તારથી અભ્યાસ નવમા ધોરણમાં કરવાનો થશે મિત્રો અલંકાર તો એ ખૂબ આપણે એમ કહી શકીએ કે અલંકાર છે એ હોમ આભૂષણ ઘરેણા હોમ ઘરેણા જેવું છે સમજાય આભૂષણ અથવા ઘરેણા જેવું છે તેને સજાવીને રાખવો જોઈએ એવી રીતે આપણે પણ અલંકાર શીખવા જોઈએ વ્યાકરણની અંદર ખૂબ જ અલંકાર મહત્વના છે તો આજે પાનક પર 56 અને 57 એની ઉપર આપણે શું શું જોયું એક તો પાઠની શબ્દ સમજૂતી બીજું છે રૂઢિ પ્રયોગો અને ભાષા સજ્જતા આટલા પોઈન્ટ આપણે જોયેલા છે જે તમારે તમારી બુકમાં અને પાકી બુકમાં બંનેમાં એક એક વાર લખવાના છે સમજાવું તમને લખશો તો જ આવડશે આટલી વસ્તુ ક્લિયર કરજો ચાલો તો મળશો આવતા નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રો ઘરે રહો સુરક્ષિત રહો થેન્ક યુ